नमस्कार विद्यार्थी मित्रों, हूँ ललित दवे, नॉर्मल स्कूल एंड मास्टर विद्यालय वती विडियो लेक्चर में आप सबनो हार्दिक स्वागत करू छू। आज आपणे धोरण 10 विषय गुजराती भूली गया पछी जे रघुवीर चौधरी छे खूब गुजराती साहित्यना प्रख्यात प्रसिद्ध कवि रघुवीर चौधरी जेमने गुजराती साहित्य में एमने एक कृति छे नवकथा अमृता एक कृति बदल एमने गुजराती साहित्यनो सर्वोत्तम एवोर्ड जे कहेवाय छे ज्ञानपीठ एवोर्ड एमने प्राप्त थयेल छे कृति बदल। एवा रघुवीर चौधरीनी भूली गया पछी जेनो आपणे परिचय मेळव्यो हतो अने पाठ पण समझ्या हता, आजे एनाथी आगळनो परिचय आपणे पाठનો મેળવીએ। જેમના પાત્રના પણ પરિચય કર્યો હતો નરેન અને મનીષા, એ આ પાઠના મુખ્ય બે પાત્ર છે। વિરાટબાબુ જે મનીષાના પિતા છે, આનંદ એ મનીષાનો નાનો ભાઈ છે, કનોજ અને સલોની એ બંને ભાઈ બહેન, પરંતુ મનીષાના છે એ પિતરાય ભાઈ થાય છે, કુંભી ભાઈ છે। તો આટલા પાત્રો છે। આગળ જોઈએ સલોની અને આનંદ છે એ નરેનભાઈને પરિચય કરાવતા હતા, આપણે ત્યાં સુધી જોયું હતું। અને આનંદ છે દોડીને આવતો હતો ત્યારે નરેન કહે છે, અરે 4-5 વર્ષ પહેલા હું જોયો હતો ત્યારે પણ આ એવો જ હતો, આજે પણ આ કુદાકુદ કરતો દોડતા દોડતા જ આવે છે, એ તો નાનો જ રહ્યો। ત્યાં સુધીનો આપણે પરિચય કર્યો હતો અને પેલી સલોની કહે છે, હવે બસ હવે એટલો વિશ્વાસ આવે છે કે હવે એ મનીષા અહીંયા છે, કેમ કે એમના નાના ભાઈને જોઈ આનાથી બીજી વધારે ખાતરી તમને શું આપવી સાબિતી કે એ જ મનીષા છે, કેમ કે એમનો પરિચય કરાવતા ત્યારે નરેન છે એવું કહેતો હતો કે એ મનીષા નામ હોય કદાચ બીજી મનીષા હશે, છાપામાં ખોટો બતાવ્યો છતાં પણ એનું નહીં સ્વીકારવો। પરંતુ સલોની કહે છે, હવે તો બસ ને, હવે એમના નાના ભાઈને જોઈ હવે તો એટલો તમને વિશ્વાસ આવશે। ત્યારથી આગળ જોઈ આપણે એમ સુધી આપણે જોયું હતું આગળ નરેન, હા મૂળ વસ્તુ મનીષાનું મન, એ વાત સાચી મનીષા એ જ છે, પરંતુ આજે ઘણા આટલા વર્ષો વીતી ગયા, હવે કદાચ મનીષાને એમના મન મારા પ્રત્યે લાગણી પ્રેમ છે કે નહીં, હવે ખાસ તો એ મનીષાના મન વિશે જાણવાની જરૂર છે। સલોની, તમને દૂરથી જોતા જેની માણી ખોવાઈ ગયેલી તેના મન વિશે બાતમી આપતા મારાથી ચડિયા તો બીજું કોણ મળશે? મતલબ જ્યારે આગલા દિવસની વાત કરે છે સલોની, કે જ્યારે અમે આવ્યા ભરત ટેક જે ટેકનું નામ હતું ત્યાં અમે શિબિર રાખેલી છે, ત્યાં મનીષા છે, બધાને કંઈક સૂચનાઓ જે કાંઈ શિબિરમાં આપવાની હોય આપતી હતી, એટલામાં ત્યાંથી નરેન બાજુના રસ્તામાંથી નીકળે છે એટલે તેમને જોયું અને મનીષા એમને જોઈને એ કઈ અટકી જાય છે બોલતા, એટલે સલોની કહે છે કે આનાથી વિશેષ તમને આવી ગુપ્ત માહિતી છે કોણ આપશે, મારા કરતા ચડિયા તો તમને બીજું કોઈ મળશે નહીં, મતલબ ત્યાં મનીષાનું મન છે એ તમને તમારા પ્રત્યે એમને લાગણી છે, ચડિયા તો તમને મળવાનું નથી, એ તમને ચાહે છે એના પ્રમાણે પ્રેમમાંથી એનું આ શૌર્ય જાગ્યું છે। આજે જો એક સુરવીર બની હોય જે ડરપોક હતી, જે કરોડીથી ડરતી હતી, એ આજે મગધ સાથે પણ યુદ્ધ કરી શકે એવી જે શૌર્ય છે સુરવીર બની ગઈ છે, તો એક માત્ર તમારા પ્રેમ માટે નરેન શક્ય છે। આવ આનંદ કેમ આમ દોડતો આવ્યો? સલોની, અહીંયા ગયા પછી એ ચાલવાનું ભૂલી જ ગયો છે, બસ દોડીએ જ કરે છે। આનંદ, આજે તો કારણ પણ હતું, હજે કારણ પણ છે, શું કામે? કે એમના પિતા છે એ આવવાના હતા મનીષાના, કનોજે કહ્યું કે મને અહીં બોલાવ્યો છે તમને મળીને પાછું બસ સ્ટેન્ડ જવાનું છે, તાર હતો મતલબ સમાચાર હતા, પપ્પા આવવાના છે, હું અને દીદી એમને લેવા માટે જાય છે, કનોજે અમારી કાર રોકી અને એ મારી જગ્યાએ ગયો છે અને મને અહીંયા મોકલ્યો છે। નરેન, પણ તારા પપ્પા આમ એકાએ અચાનક કેમ અહીંયા આવે છે?
આ મનીષાના પરાક્રમ વિશે છાપામાં વાંચ્યું હશે અને અભિનંદન આપવા વધારતા હશે. જે સુરતી કુટુંબને બચાવેલો હતો, આગળ આવી ગયો આપણે કે એક રીંછના હુમલાથી સુરતી કુટુંબને મનીષાએ બચાવ્યું હતું, એ છાપામાં આવ્યું હતું. જે અભિનંદન આપવા માટે સુરતથી ત્યાં એમના પિતા આવે છે અભિનંદન આપવા માટે, જે શિબિર હતી આપણું ઉપર ત્યાં અભિનંદન આપવા વધારતા છે. મની નરે મનીષા કો આનંદ, તમે પૂછો છો મનીષા કો, એની હાજરીમાં આપ પ્રશ્ન કરતા, નહીં તો એ આત્મહત્યા કરી જશે. નરે અત્યાર સુધી જીવે છે તો હવે કદાપી એવું ન કરે. જો એમને આત્મહત્યા કરવી જોઈએ ત્યારે એમના પિતાએ લગ્નલી ના પાડી ત્યારે એ કરી દે. હજી જો અત્યાર સુધી જીવતી હોય તો હવે કદાચ આત્મહત્યા કરવાનું વિચારશે નહીં. અને દીદીનું ભલું પૂછવું, અહીંના જે ઊંચામાં ઊંચા શિખર પર જઈને કૂદે, જેને કાજે આવું આખું તપ કરીને સિદ્ધિ મેળવી, એ પૂછે કે મનીષા કો, તો પછી શું કરે? આત્મહત્યા જ કરે ને? નરે ખરેખર હું તો ભૂતકાળ બાદ કરીને જીવતો હતો, કેમ કે મનીષાને ભૂલી જ ગયા હતા. એટલા માટે રઘુવીર ચૌધરીએ શીર્ષક આપ્યું છે ભૂલી ગયા પછી ફરી પાછું એમનું મિલન થશે. અને મનીષા યાદ કરીને જીવતી હતી, ખરેખર તો એમ કહેવું જોઈએ કે ભવિષ્ય માટે જીવતી હતી. પપ્પાએ તમારી જે સાથે એની સગાઈની ના પાડી એનો આઘાત સમજવાની ત્યારે મારી ઉંમર ન હતી, છતાંય મેં એમની તરફેણમાં છે એ દલીલો કરતી હતી. પણ પપ્પાએ મને કહ્યું, જા મનીને કહે ગરોળી પકડીને લાવે, તુરત હા પાડી દો. અને પપ્પાની વાત પણ સાચી હતી કે મનીષા છે એ ડરપોક હતી, કે પપ્પા એવું કેમ કે નરેન છે એ ફોરેસ્ટ અધિકારી હતો, જેના કારણે સિંહની એકાદ ત્રાટ સાંભળશે મનીષા તો ત્યાં ત્યાં પૂરું થઈ જશે, મરી જશે. એટલે પપ્પાને ખાતરી હતી કે સિંહની એકાદ ત્રાટ સાંભળીને મનીષા મરી જશે અને નરેન કુમારને વિધુરનું જીવન જીવવું પડશે. પણ હવે આખી વાત બદલાઈ ગઈ છે, કેમ કે મનીષા ડરપોક હતી એ હવે ડરપોક નથી રહી. પપ્પા ઘણા વખતથી એટલે ઘણા સમયથી તમારું સરનામું શોધતા હતા, એ મનીષા પાસેથી જાણશે તો સીધા જ અહીં આવશે. એને ખબર પડશે કે તમે અહીંના ફ્રેશ અધિકારી તરીકે છો તો એ તરત જ તમારી પાસે આવશે. નરે આ બાજુ આ બધું છે તમે વાતો કરો છે મને માન્યમાં નથી આવતું, સાચી વાત નથી લાગતી, વધુ પડતું સારું લાગે છે કે મને સારું લગાડવા માટે બોલો છો, જેને માટેથી મારી યોગ્યતા મેં કદી કલ્પી ન હતી ત્યાં સુધીમાં જીભનું હોરણ સંભળાય છે. આનંદ દીદી હોરણ વગાડતી લાગે છે, હું જાઉં છું. નરે ખરેખર તો મારે જવું જોઈએ, પણ જો એ અહીં આવવા માંગતા ન હોય તો કહેજો કે કાલે સવારે અભિનંદન આપવા કેમ્પ પર આવીશ. સરું 5 વાગે અમે તાલીમ માટે નીકળી જઈએ છીએ. નરે અને 10:30 આવી જવાનો છો. સરું ખબર તો ઘણી રાખો છો, ક્યારે જવાનું ક્યારે આવવાનું અને આમ પૂછો છો કે મનીષા કો. નરે મારી જવાબદારીનો ભાગ છે, કેમ કે એ કહે છે હું અહીંનો ફોરેસ્ટ અધિકારી છું, અહીંયા કયા લોકો આવે છે, એની શિબિરનો સમય શું હોય છે, ક્યારે જવાનું હોય ક્યારે આવવાનું, એક મારી જવાબદારીનો ભાગ છે. મનીષા છે એટલા માટે મને સમય આવવા જવાનો ખબર એવું નથી હતું. કનવર પ્રવેશતા, સલોની ચાલ તારે નથી આવવું? સલોની કેમ દીદી અહીં નથી આવતા? કનો એ આવે છે પણ હું અને આનંદ વિરાટ બાબુને ગેસ્ટ હાઉસ મૂકવા જઈએ છીએ. સલોની એમને નરેનભાઈ વિશે કશી ખબર નથી? કનો દીદીએ કહ્યું નથી, કાંઈ જાણ નથી કરી. સલોની તો જીપ અહીં કેમ લાવ્યા? કનો આનંદ અને તને લેવા, ચાલ આવજો નરેનભાઈ. નરેનભાઈ આવજો. સલોની અને કનો જાય છે અને થોડાક ડગલા ચાલે છે, જીપ ઉપડવાનો અવાજ આવે છે. અરે એક માણસ તે મૂકીને જીપ ઉપડી ગઈ, શું એ માટે એના માટે જીપમાં જગ્યા રહેવી કે મનીષા છે અહીં જ આવે છે? સામે એ બે ડગલા આગળ ચાલે છે. આવ મનીષા,
आ छोकरा ने भूमिका तैयार न करी हो तो हूँ तेने ओळखी न सकत अने ओळखी नथी शक्यो। तू तो जाने के सुंदरी माथी शक्ति बनी गई छे, ते कुटुंब ने बचाव्यु ए बदल अभिनंदन। मनीषा आभार, मने हतुं के आ स्वरूपे जोईने तू मने भेटी पड़ीश। नरे तू पहला एटली सुकुमार हती के आवेश थी भेटी पड़ता संकोच थाय छे, अने हवे तू एवी दीप्ती एटले तेजस्वी व्यक्ति बनी गई छे। एवुं लागे छे के तारा तेजनी अलबत्त एम नाम राखवा माटे मन थाय छे। साचे एक एक पलकारे प्रश्न थाय छे के तू ए ज मनीषा छे जे पेला डरपोक हती अने आजे तो एटली सुंदर खड़तल અને શૌર્યવાન બની ગઈ છો। મનીષા હું છું અને નથી, નહોતી કે થઈ શકી એનો આનંદ છે મને। હા મનીષા એ હું છું, પરંતુ જે હતી એ મનીષા નથી, મતલબ જે ડરપોક હતી, જે સુકુમાર હતી, કોમળ હતી, જે પહાડોમાં કે જંગલોમાં રહી ન શકે એ મનીષા મેં નથી। હવે એ મનીષા બદલાઈ ગઈ છે, મતલબ જે નહોતી કે થઈ એનો એમને આનંદ હતો। ગરોળીથી ડરનાર હવે મગર સામે પણ લડી શકે એમ છે। નરે બહુ આનંદ થયો તને આમ ખડતલ થયેલી જોઈ, ખડતલ એટલે જેનું શરીર મજબૂત છે તેવું ખડતલ। મનીષા પણ મારા પપ્પાને થયો છે એટલો તને નથી થયો, પણ એમણે મને ઉંચકી લીધી અને બધા જ પેસેન્જરોને બતાવી ગાંડા માણસની જેમ મોઢેથી પબડ્યા કર્યા, બધા ભેગા થઈ ગયા અને એમને પોતાનું ઓડિયન્સ બનાવી ભાષણ શરૂ કર્યું। એમાં શાસ્ત્રકનો પણ હવાલો આપ્યો, એટલે કે ઉદાહરણ આપ્યું। શાસ્ત્રક છે એ એમના વિચારો અથવા તો વાક્યો છે એમને બતાવવામાં આવ્યા। શાસ્ત્રક છે એક મહાન ફ્રેન્ચ વિચારક હતા, એમના પણ ઉદાહરણો આપે છે। એમનું શું કીધું, શાસ્ત્રકનો એક વાક્ય બોલે છે કે કાયર માણસ બહાદુર થઈ શકે છે અને સુકુમાર શક્તિશાળી થઈ શકે છે। એક શેર પણ બોલ્યા ઇકબાલનો, આ શેર પણ યાદ રાખો। ખુદી કો કર બુલંદ ખૂબ જાણીતો એવો છે, પરિચયમાં અથવા વિચાર વિસ્તારમાં પણ મૂકી શકાય એવો છે। ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બતા તેરી રજા ક્યા હૈ। કે ખુદ એટલા કામયાબ બનો કે ખુદ ઈશ્વર કે પરમાત્માને ખુદાને પણ પૂછવું પડે કે બોલ તારી હવે ઈચ્છા શું છે। નરે વાહ, હું ત્યાં હાજર હોત તો તારી પ્રશંસા સાંભળીને હું પણ ધન્ય બનત। મનીષા અથવા મારા પપ્પાને સીધા દવાખાને લઈ જાય। આવેશ સમી જતા તે રડવા માંડ્યા હતા, એટલા ખુશીના આનંદમાં હતા કે જેના કારણે એમને સીધા દવાખાને લઈ જવા પડતા। એ તો અમે સોગંદ દઈને જીપમાં બેસાડી દીધા, નહીં તો છાપા માટે બીજા સમાચાર બદલ દીકરીના પરાક્રમથી પાગલ બની ગયેલા પિતા, અને એમનો આનંદ ખરેખર તો પોતે ખોટા પડ્યા તેનો હતો। કેમ કે એમના પિતાની વાત આજે મનીષાએ ખોટી પાડી અને એ ખોટી વાત પોતે ખોટા પડ્યા એમના પિતા, એમનો આજે એમને આનંદ હતો। શું એમની વાત ખોટી પડી, એમના પિતા સુકામ કઈ બાબતે ખોટા પડ્યા, તો કે જે મનીષાને ડરપોક માનતા હતા એ મનીષા હવે ડરપોક નથી રહી, જે ગરોળીથી ડરતી એ આજે મગર સામે પણ લડી શકે એમ છે, ખડતલ બની ગઈ છે। આ જે વાત ખોટી પડી છે એના પિતાની, આજે એમને એ આનંદ હતો। અહીં સુધી લાગી આપણે, હવે પછીનો પાઠ આગળના હવે પછીના વિડીયો લેક્ચરમાં જોશું। અસ્તુ।